નમસ્કાર મિત્રો, હું પરેશ ચાવડા જ્ઞાન સ્વરૂપ જીકે ગુજરાતીની યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું સામાજિક વિજ્ઞાન ટેસ્ટ શ્રેણી ભાગ 5 અંતર્ગત. તો કરીએ મિત્રો શરૂઆત. આપ જાણતા જશો કે ડેઈલી આપણે આ એક વિડીયો જોયા પછી એક ટેસ્ટ છે, જે ટેસ્ટ નંબર છે એ જ વિડીયો નંબર છે. એટલે ટેસ્ટ અને વિડીયો એ બંને જ્યારે તમારી સામે આવશે ત્યારે બંનેના નંબર છે સેમ છે, એ થોડું ધ્યાન રાખજો. એનું કારણ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે વિડીયો જોઈ લીધા પછી ટેસ્ટ નંબર 1, 2, 3, 4 એમ ભરે છે, તો એને પ્રશ્નોનું મેચિંગ નથી થતું, એટલે જવાબ છે ઘણી બધી વખત ખોટા આવે અને એને કારણે એ વિદ્યાર્થીઓના પ્રમાણપત્ર મળતા નથી. પછી ફરિયાદ એ થાય છે કે ભાઈ પ્રમાણપત્ર મળતું નથી. તો પાછળનું કારણ એ છે કે જે નંબરનો તમે વિડીયો જુઓ છો એ જ નંબરની ટેસ્ટ ભરો એટલે વાંધો ન આવે. જોકે પ્રમાણપત્ર 1 થી 4 માં મળશે, પણ એ જૂના પ્રમાણપત્ર હશે. એટલા માટે તમારે અપડેટ રહેવા માટે આ પ્રકારે થોડું ધ્યાન છે એ આપવાનું રહેશે. આજનો પહેલો પ્રશ્ન જોઈ લઈએ. ભૂકંપ ક્રિયાના ઉદ્ભવ સ્થળેથી શું પેદા થાય છે? તો કંપન, ભૂકંપના સમાચાર, ભૂકંપના મોજા કે ચક્રવાત. તો અહીંયા ભૂકંપના મોજા છે એ ત્યાંથી એટલે કે ઉદ્ભવ સ્થળેથી પેદા થાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ભૂકંપ કેન્દ્ર કોના નીચેના ભાગમાં હોય છે? તો સમુદ્રના નીચેના ભાગમાં હોય, પર્વતના ઉપરના ભાગમાં હોય, ખીણ પ્રદેશમાં હોય. તો આ એક પણ વિકલ્પ નહીં, પરંતુ પૃથ્વીના નીચેના ભાગમાં ભૂકંપ કેન્દ્ર હોય છે. ભૂકંપની તીવ્રતા શેના વડે માપી શકાય છે? બેરોમીટર દ્વારા, ફ્યુઝેલાઇ સ્કેલ દ્વારા, ભૂકંપ આલેખક યંત્ર દ્વારા અને સામાન્ય મશીન દ્વારા. તો અહીંયા ભૂકંપ આલેખક યંત્ર દ્વારા, જેને આપણે સિસ્મોગ્રાફ બોલીએ છીએ, એના દ્વારા ભૂકંપની તીવ્રતા માપી શકાય છે. અને ભૂકંપની તીવ્રતા શેમાં મપાય છે જેવું પૂછવામાં આવે તો એને રિક્ટર સ્કેલની અંદર માપવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, ભૂકંપની સૌથી વધુ અસર સપાટી પર ક્યાં અનુભવાય છે? તો વાતાવરણમાં, અવકાશમાં, સપાટી પરના પાણીમાં. તો એ વિકલ્પ નહીં આવે, પરંતુ નિર્ગમન કેન્દ્રના વિસ્તારની અંદર સૌથી વધારે અસર છે એ અનુભવાય છે. ભૂકંપ થવાના મુખ્ય કેટલા કારણો છે? તો 3 કારણો છે એ ભૂકંપ થવાના ગણાવી શકાય. ભૂસંતુલનજન્ય, ભંગજન્ય, બરાબર, એ પ્રકારના જે કારણો છે એવા 3 કારણો તમે મૂકી શકો. ત્યાર પછી ભૂસપાટીના નબળા ખડક સ્તરોમાં પડેલી ફાટ કે છિદ્રને શું કહેવામાં આવે છે? તો એને સુનામી પણ ના કહેવાય, ધરતીકંપ પણ ના કહેવાય, વાવાઝોડું પણ ના કહેવાય, પરંતુ એને જ્વાળામુખી તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન, પૃથ્વીના પેટાળમાં ધગધગતો લાવા માટે એક શબ્દ શું કહી શકાય? તો એને ગરમ ખડક પણ ના કહેવાય, દેવતા પણ ના કહેવાય, અંગારા પણ ના કહેવાય, પરંતુ તેને મેગ્મા તરીકે આપણે ઓળખીએ છીએ. તો પૃથ્વીના પેટાળમાં ધગધગતો લાવા એટલે મેગ્મા. ભૂગર્ભમાં રહેલા મેગ્માને ઉપર કોણ ધકેલે છે? તો ભૂગર્ભની અંદર રહેલો જે મેગ્મા છે એને ઉપર ધકેલવા માટે જવાબદાર છે નીચે રહેલા ભારે વાયુઓ. બાકીના આ 3 વિકલ્પ છે એ ખોટા છે. નીચે રહેલા જે ભારે વાયુઓ છે એ ભૂગર્ભની અંદર રહેલો જે મેગ્મા છે એને ઉપરની તરફ ધકેલે છે. ભારતમાં અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહમાં કેટલી જગ્યાએ જ્વાળામુખી આવેલો છે? તો ત્યાં માત્ર એક જગ્યા એવી છે જ્યાં જ્વાળામુખી આવેલો છે. જ્વાળામુખી ફાટતા લાવા પથરાતા શું ફાયદો થાય છે? તો ખીણ બને છે, અથવા તો જમીન ફળદ્રુપ બને છે, બગાડ થાય છે, કંઈ થતું. તો અહીંયા જ્વાળામુખી ફાટે અને જે લાવા ફેલાય છે એને કારણે જમીન છે એ વધારે ફળદ્રુપ બને છે. એ વિકલ્પમાં આપણે સાચું લખશું, એટલે કે મીન્સ કે એ જવાબ સાચો છે આપણો. જ્વાળામુખી વિસ્તારના ગરમ પાણીના જરામાં શું હોય છે? તો એમાં જંતુનાશક દ્રવ્યો છે એ વધારે હોય છે. તમે જાણતા હશો કે ગુજરાતનું એટલે કે જે તુલસીશ્યામ છે ત્યાં પણ ગરમ પાણીના જરા છે, અને જે ટુઆ છે ત્યાં પણ ગરમ પાણીના જરા છે. તો એ જ્વાળામુખી વિસ્તારના ગરમ પાણીના જરા હોઈ શકે એવી શક્યતા નકારી શકાતી નથી. જ્વાળામુખી નળીમાં લાવારસ ઠરતા અને કાર્બન પર દબાણ આવતા સમય જતા તેમાંથી શું બને છે?
તો તેમાંથી સમય જતા હીરાઓ બને છે। જ્વાળામુખીમાંથી ફેંકાતા વિખંડિત ખડક પદાર્થોના નાના પથ્થરો કયા નામે ઓળખાય છે? તો એ લાપીલી તરીકે ઓળખાય છે। અહીંયા આ ક્રમાંક છે એ આપવાનો રહી ગયો છે, તો અહીંયા લાપીલી શબ્દ છે એને આપણે ધ્યાને રાખીશું, પણ લાપીલી 3 નહીં બોલીએ, બરાબર। નદીમાં એકાએક આવતા ધસમસતા પાણીના પ્રવાહને શું કહેવામાં આવે છે? તો આફત કહી શકાય, વાવાઝોડું કહી શકાય, પૂર કહી શકાય, કંઈ ન કહી શકાય। તો એના માટે જવાબ છે પૂર। નદી પરનો બંધ તૂટી જતા કયા વિસ્તારમાં પૂર આવે છે? તો નદીના નીચાણવાળા ભાગની અંદર પૂર આવે છે। બાકીના એક પણ વિકલ્પ છે એ યોગ્ય નથી। વાવાઝોડા, હરિકેન, ટોર્નેડો વગેરે માટે વધુ એક શબ્દ કયો ગણાવી શકાય? તો વંટોળ શબ્દ છે એ તેના માટે વિશેષ રીતે ગણાવી શકાય। જ્યારે વધારે પ્રમાણમાં વરસાદ પડ્યો હોય ત્યારે કઈ આફત આવી ગણી શકાય? તો એને અતિવૃષ્ટિ એવા શબ્દોથી આપણે ઓળખીએ છીએ। જો કે ઘણા લોકો હોનારત પણ બોલે છે, પણ હોનારત તો તમામ માટે લાગુ પડી શકે। અતિવૃષ્ટિ છે એ વરસાદના પ્રમાણમાં, મીન્સ કે વરસાદના સંદર્ભે સાચું છે એવું ગણાવી શકાય। બરફ દ્વારા નિર્મિત મોટા ટુકડા માટે એક નામ આપો, તો એને હિમશિલા ગણાવી શકાય। ભારતની કોશી નદી કયા રાજ્યમાં આવેલી છે? તો બિહાર રાજ્યની અંદર આવેલી છે ભારતમાં, અને એ કોશી નદી। વર્ષ દરમિયાન સાવ વરસાદ ન પડવાની પરિસ્થિતિને કયા નામે ઓળખાવી શકાય? તો એને અનાવૃષ્ટિ એવા શબ્દથી આપણે ઓળખીએ છીએ। વાવાઝોડું એ શેનું તોફાન છે? તો એ હવાનું તોફાન ગણાવી શકાય। વર્ષ 1979માં ગુજરાતમાં કઈ નદી દ્વારા મોટી હોનારત થઈ હતી? તો મચ્છુ નદી દ્વારા, જે મોરબી શહેર ઉપર જે મચ્છુ નદીનો બંધ તૂટ્યો અને મોરબી શહેર છે તબાહ થયું, તો એ 1979ની અંદર ગુજરાતની અંદર આ મોટી હોનારત થઈ હતી। જોકે ત્યાર પછી ભૂકંપની વાત આવે તો 26મી જાન્યુઆરી 2001ના રોજ ગુજરાતના કચ્છ ખાતે ભૂકંપ છે એ થયેલો। એ પણ આપણે એક પ્રકારની આપત્તિ જ ગણાવી શકીએ છીએ। સક્રિય જ્વાળામુખી નીચેનામાંથી કયા દેશમાં આવેલો છે? તો ઇટાલી દેશની અંદર સક્રિય જ્વાળામુખી આવેલો છે। મ્યાનમારમાં કયા પ્રકારના જ્વાળામુખી આવેલા છે? તો મૃત જ્વાળામુખી એ મ્યાનમાર દેશની અંદર આવેલા છે। મ્યાનમાર એટલે જૂનું બ્રહ્મદેશ। તો મિત્રો, કેવો લાગ્યો આપને આ સામાજિક વિજ્ઞાન ટેસ્ટ શ્રેણી ભાગ નંબર 5નો વિડીયો? જો આપને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ તેને લાઈક કરો, શેર કરો, અને અમારી ચેનલમાં જો આપ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। આ ઉપરાંત આપની કોમેન્ટ અમારા માટે ખૂબ અગત્યની છે, તો વિડીયોને જોયા પછી અંતમાં કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં। આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર।